વેલકમ મિત્રો, કેમ છો બધા? આઈ હોપ તમે બધા જ મજામાં હશો અને હું પણ ખૂબ મજામાં છું. તો જેમ કે તમે બધા વ્લોગ જોયા હોય તો ખ્યાલ હશે કે મેં રાજસ્થાન ફરીને આવી ગયા છે ઘરે. અને બસ આજે ઘરે છે, કંઈ કામ નથી. રાજસ્થાનથી આવ્યા પછી ઉજાગરા અને બધું બહુ 2-3 દિવસનું ટ્રાવેલિંગ ભેગું થાય એટલે મને કંઈક બહુ જ સારું નહોતું લાગતું તો આજે એટલે મેં આજે આખા દિવસ ઊંઘ્યા જ કર્યું છે, કંઈ જ કામ નથી કર્યું. અને હવે થોડું સારું લાગે છે, ફ્લૂ જેવું પણ લાગે છે, પણ આઈ હોપ મને કંઈ ના થાય, કેમ કે બહુ બધા કામ છે મારે કરવાના અને ઘણા બધા કામ બાકી છે. તો હવે જોઈએ આપણે, હમણાં થયા છે 4:30 વાગ્યા છે. તો હવે હું ચા બનાવીશ અને ચા પી લઈ. પછી જવાના છે અમે iPhone 14 Pro Max જોવા માટે, જે મારે લેવાનો છે. તો એ પણ એક ખૂબ જ સારા ન્યૂઝ છે. મારા માટે તો ખૂબ જ સારા છે, તમારા માટે પણ. અને કાલે અમે ઓલરેડી જઈને આવ્યા હતા, પણ iPhone 14 Pro આવેલા અને એ પણ બધા પૂરા થઈ ગયા હતા. મેક્સ નથી આવેલા, અવેલેબલ નહોતા. તેમણે કીધું હતું કે કાલે 99% તો લાવી આપશે, મીન્સ કે આજે, પણ 99% કીધું હતું, 100% નહોતું કીધું. તો હવે જોઈએ છે આપણે. તો હજુ એમનો કોઈ ફોન આવ્યો નથી. એમણે કીધું હતું એટલે કદાચ જ મળશે, કાલે જ મળશે. તો પછી અમે કાલે લાવીશું અને કાલે જ ગાડી પણ લાવવાના છે, નવી ગાડી પણ. તો તમે આ વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. ગાડી પણ કાલે લાવવાના છે. અને ગાડી લાવે એટલે જેમ કે જે લોકો મને ઇન્સ્ટામાં રેગ્યુલરલી ફોલો કરે છે કે પછી બિલ્લી મોરાના છે, જે લોકો મને ઓળખે છે, જાણે છે, તો એ લોકોને ખબર જ છે કે હું સારંગપુરની બહુ જ માનું છું, પૂજા કરું છું. એના વગર મારાથી કશું જ થાય નહીં. ઇવન નવા ઘરનો વ્લોગ પણ જોયો હોય તો ખબર છે કે પહેલાં દાદા ઘરમાં આવ્યા હતા અને પછી અમે આવ્યા. એવી જ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સારું એવું પીક પણ અહીંયા અમે લગાવ્યું છે. અમે લાવ્યા છે, સારંગપુરથી જ લાવેલા છે. તો ગાડી લાવીશું અમે, એટલે કાલે સવારે ગાડી મોર્નિંગમાં આવી જાય તો કાલને કાલ સાંજે ગાડી લઈને જવાનું છે સારંગપુર. તો તે પણ તમે વ્લોગ જોતા રહેજો. જે પૂંજાનો બધો ત્યાં સંતો, સ્પેશિયલી મંદિરના જે પૂંજારીઓ છે, અમારા સંતો જે કંઈ પણ એ લોકો ગાડીની પૂજા કરશે, એ પણ હું વ્લોગમાં કવર કરીશ શ્યોરથી. તો તમે જોતા રહેજો વ્લોગને. એટલે ગાડી આવી જાય એટલે અમે સારંગપુર જઈશું, કેમ કે સારંગપુર જયા વગર ગાડીની ત્યાં પૂજા કરાવ્યા વગર અમે ગાડી કશે લઈ નથી જતા. પહેલાં અમે ત્યાં જ જઈએ છીએ, પછી જ અમે શરૂઆત કરીએ છીએ, એટલા માટે. તો વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અને iPhone લેવા પણ આપણે જવાના છે, iPhone 14 Pro Max. તો તમે વ્લોગને કન્ટિન્યુ કરજો, જોતા રહેજો. જોઈએ છે, હમણાં જઈશું 5 વાગે. જો આવી ગયો હોય તો આજે જ લઈ લઈશું. તો અને અદરવાઇઝ નહીં આવ્યો હોય તો પછી કાલે. તો ચાલો, હવે હું મારો ટાઈમ થઈ ગયો છે ચાનો, હું ચા પી લઉં છું અને પછી તમે વ્લોગને કન્ટિન્યુ કરજો. ઓકે? અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા કાચે ખોલો. હેલો, આપણે પ્રો ની ને સાદો જ કીધેલો ને, આપણે આજ લીધો ને આની ને V25 પ્રો કીધેલો કે સાદો કીધેલો? પ્રો કીધેલો. પ્રો કેટલા વાળો? આ કઉ વાળો ને, કઉ વાળો પ્રો કેટલા વાળો? બતાવો ખાલી, બતાવો તો જ ખ્યાલ આવે. હા, ઓ ભાઈ એનો V25 પ્રો ને આજ મોડેલ ને, આજ જોડે. હા એ જ કીધેલો. હા એ જ. આજે આપણે લાગે વિડિયો તો ચાલુ જ છે, તમારા મેં ઉતારું ને, ચાલુ જ છે. સેમ જ કલર છે ને? હા, માલિકને પકડવા દેવું પડે ને, આપી દેવું પાછું. હે ઓનલી 14 ની જોઈએ. હા કઈ નહીં તો વાત થઈ ગઈ. ગ્લાસ લપી ગઈ, ગ્લાસ એ બહુ ગયો. ચાલો, દિવાળી ટાઈમ છે ભાઈ, દિવાળીનું ભીડ અત્યારથી મહિના પહેલાં જ ચાલુ થઈ જાય બધું દિવાળીનું ભીડ.
તો આજે નેક્સ્ટ ડેની મોર્નિંગ છે મિત્રો, અને અમે જઈ રહ્યા છીએ ગાડી લેવા માટે. જે વસ્તુનો અમને પણ જે ટાઈમનો બહુ લોંગ ટાઈમથી ઇંતજાર હતો એ ખતમ થઈ ગયો છે હવે, અને ફાઇનલી આજે અમે હમણાં ગાડી લેવા જઈ રહ્યા છીએ. તો અને ગાડી લઈને આવીને પૂજા કરીને પછી અમે સારંગપુર જઈશું, જે બધાને ખબર જ છે, ગાડીની પૂજા કરાવવા માટે મહારાજ પર, અને સંતો પૂજા કરશે. તો ચાલો આપણે જોઈએ, ગાડી લેવા અમે જઈ રહ્યા છીએ. જો આ તેજસ ગાડી લઈને નીકળી આવ્યા છે. નવી ગાડીમાં વિડીયો જોજો તેજસભાઈ. આ બાજુ કેવું લાગે તમને? બહુ સરસ લાગે? સારું લાગે ને? સારું જ લાગે ને? તમારે લખવાનું કે કાલે બર્થડેમાં મને એડવાન્સમાં ફોન લઈ આવ્યો, આજે મને બર્થડેમાં ગાડી લઈ આપી, ને કાલે કંઈ બીજું પછી લખ્યો. આવી બધી એમ કે પછી ભાવ ચેક કરવાનું યાર કોઈ એટલે ચાલશે. તો ફાઇનલી જે વસ્તુ માટે બહુ ઇંતજાર કર્યો અમે, બહુ તો નહીં કર્યો, 3-4 મહિનાથી. તો બિકોઝ આપણે યુઝ તો હોય, પહેલાં ગાડી હતી ઇનોવા, તો પછી હવે બિલકુલ ગાડી વગર ના ચાલે એવું થઈ જાય. સારું કે ફ્રેન્ડની ગાડી હતી તો બધું ચાલતું હતું, અને બહાર જવાના હોય તો અમે રેન્ટ પર લઈ લેતા હતા. તો ફાઇનલી ગાડી આવી ગઈ ઘરે, અને બારણામાં છે, અને બહુ સારું લાગે છે, ખુશી થાય છે. થાય જ છે, કેમ કે આટલી મોટી વાત છે કે વસાવવું, અને પણ મને હતો વિશ્વાસ હતો કે અમે લઈ લઈશું પાછા. અને ફાઇનલી ગાડી આવી ગઈ બારણામાં, ઘરે આવી ગઈ. પૂજા બધું ડન થઈ ગયું. મેં એની ક્લિપ એડ કરી છે તો તમે જોઈ જ લીધી હશે ઓલરેડી. તો બધું ફાઇનલ થઈ ગયું. હવે અમે જવાના છે રાતે સારંગપુર, કેમ કે જેમ કે તમને ખબર જ છે, જે લોકો રેગ્યુલરલી જોઈ છે, મને જાણે છે, ઓળખે છે, એમને ખબર છે કે અમે નવી ગાડી લાવીએ એટલે કશે ચલાવતા નથી પહેલાં. તે જ સેમ દિવસે અમે સારંગપુર જઈએ છીએ પૂજા કરવા માટે. તો ત્યાં સ્વામીજી પૂજા કરશે ગાડીની, અને પછી જ અમે આગળ બધું કામ કરીએ છીએ. તો તમે અહીંયાથી પણ ગાડીને જોઈ લો. અર્ટિકા ગાડી છે, અને બહુ ખૂબ જ સરસ ગાડી છે. કોઈની જે લોકોએ બિલકુલ બહુ ઓછો યુઝ હતો એમનો, બહુ ઓછી કિલોમીટર ફરેલી છે, એટલા માટે અમે વધારે પસંદ કર્યું એ લેવાની. તો ખૂબ જ સરસ ગાડી આવી ગઈ છે, અને બસ હવે હું સારંગપુર જવાની તૈયારી કરીશું. 3 વાગી ગયા છે, થોડાક મારે બજારમાં કામ છે થોડું, અને આજે કંઈ રસોઈ પણ ના કરી હતી, કેમ કે બિકોઝ અમે 9 વાગ્યાના ગાડી માટે ગયા હતા, એટલે તો અમે હમણાં બહાર જ જમી લીધું. હું ને તેજસ જઈમાં, અને પછી તેજસ બ્લડ બેંક ગયા છે, અને હવે હું તૈયારી કરીશ થોડી બસ, અને થોડું કામ છે એ કરું, અને પછી અમે સારંગપુર જવા નીકળવાના છે. તો તમે વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો, તો તમને બધું જ જોવા મળશે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ડ્રાઈવર નવા છે. પહેલી રાઈડ આપણી ગાડીમાં સારંગપુરની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 100 101 102 103 104 105 106 107 108 109 110 111 112 113 114 115 116 117 118 119 120 121 122 123 124 125 126 127 128 129 130 131 132 133 134 135 136 137 138 139 140 141 142 143 144 145 146 147 148 149 150 151 152 153 154 155 156 157 158
આપણે સારું કે મંદિર સોમનાથ મંદિર જસ્ટ અમે ઘરેથી નીકળ્યા અને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો અને બસ અહીંયા ચીખલી આવ્યા. અમારે નાસ્તો કરવો હતો. અમે બસ તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, ગરમ ગરમ ભજીયા અને ચા. અને પછી અમારે હવા ચેક કરાવી હતી ગાડી. મેં ચેક કરાવી તો પંચર છે, તો પંચર બનાવીએ છીએ. અને આ જુઓ મોટા મોટા ખાડા અને પાણી ભરાઈ ગયું છે. ચોમાસામાં આવી જ હાલત હોય છે, બધે ખબર જ છે તમને. તો બસ ગાડીનું પંચર બનાવે છે અને અમે બહુ જલ્દી અમે ટાયર ચેન્જ જ કરાવી દઈશું, કેમ કે અમે ગાડી લઈએ પછી અમે નવા ટાયર ચેન્જ કરાવી દઈએ છીએ. કોઈ જાતનું આપણે રિસ્ક લેવાનું નથી હોતું. પણ બસ આજે જ લેવા એટલા માટે તો હમણાં ફિલહાલ અમે પંચર કરાવીએ છીએ અને પછી નીકળીએ છીએ. બસ અહીંથી નીકળી જઈશું. તમે અહીંયા સુરત પર જ ડિનર કરી લીધું, કેમ કે બહુ લેટ થાય તેવું હતું. સુરતમાં ટ્રાફિક હતું એના માટે. તો હવે અમે આ બ્લોગ બહુ જ લાંબો થઈ જશે, એટલે હું આને અહીંયા જ એન્ડ આપી દઉં છું. અને કાલે સારંગપુરમાં જે પણ ગાડીની સંતો પર પૂંજા ને બધું જે બી છે એ હું નેક્સ્ટ બ્લોગમાં કવર કરીશ, કેમ કે બહુ પછી આ ગાડીનું ને બધું આખો બહુ જ લોંગ થઈ જશે બ્લોગ. તો અહીંયા જ એન્ડ કરી રહ્યું છું. અને અમે પ્લાનિંગ અમારું હતું બરોડામાં જમવાનું, પણ સુરત જ થઈ ગયું. 10 વાગે ગયા તમે ડિનર કરી લીધું અને હવે અમે જઈએ છીએ નોનસ્ટોપ સારંગપુર. આપણે મળીશું નવા વ્લોગમાં.